જંગલ જમીનને લઈને છોટા ઉદેપુર વન વિભાગ અને ગામજનો વચ્ચે ઘર્ષણ. વન વિભાગે હવામાં એક રાઉન્ડ ફાયરિંગ કર્યું. છોટાઉદેપુર તાલુકાના ગોંદરિયા ગામે જંગલ જમીનને લઈ વન વિભાગ અને ગ્રામજનો વચ્ચે ઘર્ષણ સર્જાયું છે. ગઈકાલે પ્લાનેટ ટેન્શન કામગીરી કરવા પહોંચેલા વન વિભાગના કર્મચારીઓને ગ્રામજનોએ કામગીરી કરતા અટકાવી વિરોધ કર્યો, જેને લઈ આજે મોટી સંખ્યામાં વન અધિકારીઓ અને કર્મચારીઓ ગોંદરિયા ગામે જઈને કામગીરી કરવા લાગ્યા. પરંતુ સામે પણ મહિલાઓ સહિત સમગ્ર ગામ ઘટના સ્થળે પહોંચી વિરોધ કરતા ઘર્ષણ સર્જાયું હતું અને વન વિભાગે ટોળાને વિખેરવા હવામાં એક રાઉન્ડ ફાયરિંગ પણ કર્યું છે. વન વિભાગ મુજબ જમીન જંગલની છે અને તેના ઉપર કોઈ ખેડાણ થયું નથી કે કોઈએ આ જમીનનો હક દાવો પણ કર્યો નથી, પરંતુ ગ્રામજનો ખોટા આશયથી વિરોધ કરી જમીન ઉપર કબજો જમાવવા માંગે છે. તો બીજી તરફ ગ્રામજનોનું કહેવું છે કે વર્ષોથી તેઓ આ જમીન ખેડે છે અને આજે વન વિભાગે તેમના ઉપર લાઠીચાર્જ કર્યો, જેની રજૂઆતને લઈ ગ્રામજનો કલેક્ટર કચેરીએ પહોંચ્યા હતા. જો કે વન વિભાગે સરકારી કામમાં અડચણ અને સરકારી સંસાધનને નુકસાન કર્યા અંગે પોલીસ મથકમાં ફરિયાદ કરી છે. અલ્લારખા પઠાણ, જેડેશ ટીવી, છોટાઉદેપુર. દાદાની જમીન હતી તે હું ખાડા ન પાડો કરીને હું પૂછવા જાતે કેવા જાતે ન પાડવા જાતે મારવા તૂઠ્યા બધા પાવડા લી મંડ્યા ને બધા લાકડી માર્યું ફાયરિંગ કરી બે વખત ધક્કા થકી કરીને બધાને પાડ્યા ને બધા ભાગ્યા પછી બે વખત. આજરોજ છોટાઉદેપુર વન વિભાગના છોટાઉદેપુર રેન્જના ગોંદરિયા બીટના ગોંદરિયા ગામે વન વિભાગમાં જે આગોતરા કામો થયેલા હતા એ કામોને ગામજનો દ્વારા પૂરી દેવામાં આવેલા હતા અને કામગીરી અટકાવવામાં આવેલી હતી. તે અમે સબબ અમે આજરોજ કામગીરી કરવા જતાં ગામજનોનું ટોળું ફરીવાર આજે આવી અને ઉશ્કેરણીજનક શબ્દો બોલી અને બોલાચાલી કરેલ. તે સમય દરમિયાન નાયબ વન સંરક્ષક શ્રી VM દેસાઈ દ્વારા ગામજનોને ફરીથી સમજાવવામાં આવેલા હતા અને વન અધિકાર હેઠળ જે કંઈ દાવા ફાઇલો હશે એ જમીન ઉપર કરવામાં આવેલી નથી. જે પણ જમીનો આવેલી છે એમને જે તે કબજા હેઠળ છે અને જે પણ અમારી કામગીરી ચાલી છે અત્યારે કોઈપણ જાતના દબાણ વગરની જમીન છે, ખુલ્લી જગ્યાની કામગીરી કરી રહેલા હતા. તે દરમિયાન ટોળાએ આવી અને કામગીરી રોકતા અમારા વન વિભાગના સ્ટાફ અને પોલીસ સ્ટાફની હાજરીમાં એ લોકોને ઘરે જવાની સલાહ આપતા તેઓ ગયેલ ન હતા, જેથી ટોળાને વિખેરવા માટે વન વિભાગના સ્ટાફ દ્વારા એક હવામાં ગોળો. પ્રાંતિજ કેળવણી મંડળ સંચાલિત અવરોન ઇંગ્લિશ મીડિયમ સ્કૂલ, અવરોન વિદ્યાવિહાર સ્કૂલ 1992 થી સતત શિક્ષણ જગતમાં કાર્યરત છે. અદ્યતન સુવિધાથી સજ્જ અવરોન ઇંગ્લિશ મીડિયમ અને ગુજરાતી મીડિયમ સ્કૂલ તાલુકામાં નંબર 1 નર્સરીથી લઈ ધોરણ 1 થી ધોરણ 10 ઇંગ્લિશ મીડિયમ સ્કૂલ તથા ગુજરાતી મીડિયમ સ્કૂલ. બાળકોનો સર્વાંગી વિકાસ સાથે શિક્ષણ સંસ્કાર માત્ર અવરોન ઇંગ્લિશ મીડિયમ સ્કૂલ તથા અવરોન વિદ્યાવિહાર સ્કૂલમાં જ. દરેક પરિવાર વાલીઓને પોસાય તેવી ફી, દરેક સમાજના બાળકો માટે ઓપન એડમિશન, બાળકોના સર્વાંગી વિકાસ માટે ક્વોલિફાઈડ અને અનુભવી સ્ટાફ, સ્વચ્છ અને મુક્ત વાતાવરણ, સ્માર્ટ ક્લાસરૂમ, વર્ષ દરમિયાન બાળકોના ટેલેન્ટ માટે જુદા જુદા પ્રકારની સ્પર્ધાઓ, સ્કૂલમાં દરેક તહેવારની ઉજવણી, સ્કૂલમાં વિવિધ ડેની ઉજવણી, સંસ્કાર લક્ષી વ્યાખ્યાનો, યોગ, રાઇફલ શૂટિંગ, વર્ષોત્સવ ઉત્સવ, વૃક્ષારોપણ, પર્યાવરણની જાળવણી, શિક્ષક દિન, વિદ્યાર્થીઓ કર્મચારી દિવસ, કરાટે, ડાન્સ, સ્કેટિંગ તેમજ ખેલ મહાકુંભ જેવી અનેક પ્રવૃત્તિઓ, પ્રતિભા શુદ્ધ સ્પર્ધાઓ, આંતરરાષ્ટ્રીય સ્પર્ધાઓ, સ્પોર્ટ ડે ની ઉજવણી, બાળકો માટે વિશાળ મેદાન, રમત ગમતના સાધનો, આખું કેમ્પસ CCTV કેમેરાથી સજ્જ, દરેક ક્લાસરૂમમાં પણ CCTV કેમેરા, બાળકો માટે મિનરલ વોટરની સુવિધા, ડિજિટલ શિક્ષણ, કમ્પ્યુટર રૂમ, પ્રયોગશાળા, કોન્ફરન્સ હોલ, ઓડિટોરિયમ હોલ, પુસ્તકાલય, બાળકોમાં રહેલ શક્તિઓ બહાર લાવવા વર્ષ દરમિયાન સાંસ્કૃતિક કાર્યક્રમો, મહિલા સશક્તિકરણના કાર્યક્રમો, વાલીઓ સાથે મીટિંગ, અનેક સુવિધાઓ સાથે અદ્યતન ઇંગ્લિશ મીડિયમ સ્કૂલ તથા ગુજરાતી મીડિયમ સ્કૂલ. આપણા બાળકોના ઉજ્જવળ ભવિષ્યને લઈને એકવાર અવરોન ઇંગ્લિશ મીડિયમ સ્કૂલ તથા અવરોન વિદ્યાવિહાર સ્કૂલની અવશ્ય મુલાકાત લો. સ્થળ અવરોન ઇંગ્લિશ મીડિયમ સ્કૂલ,
રેલવે સ્ટેશન રોડ, તાલુકો પ્રાંતિજ, જિલ્લો સાબરકાંઠા. મારું નામ ભગવતી જૈન છે. મારી ડોટર સૌમ્યા એને નર્સરીથી 10th સ્ટાન્ડર્ડ સુધી અવરન હાઈસ્કૂલ ઇંગ્લિશ મીડિયમમાં કમ્પ્લીટ કર્યું છે. અહીંનો સ્ટાફ મેનેજમેન્ટ ખૂબ જ સરસ છે. મને વચમાં ઈચ્છા થઈ હતી કે હું સ્કૂલ બદલું, પણ અહીંનું મેનેજમેન્ટ અને ટીચર્સ એટલા બધા સારા ને ખૂબ જ સપોર્ટ એને કર્યો હતો, એટલે મને સ્કૂલ બદલવાની બિલકુલ ઈચ્છા નથી થઈ. અને મારે ડોટરના 10th સ્ટાન્ડર્ડમાં એટલા સરસ માર્ક્સ અને એટલું સરસ એનું ભણવાનું રહ્યું હતું કે મેં એને આગળ મૂકી એને આગળ પણ એડમિશન બહુ જ સરળ રીતે એને મળી ગયું હતું. મારું નામ સૌમ્યા જૈન છે. હું નર્સરીથી તો 10th સુધી અવરોન ઇંગ્લિશ મીડિયમ સ્કૂલમાં ભણી છું. મને આટલા વર્ષોમાં કોઈ બી દિવસ મને કોઈ જાતની તકલીફ પડી નથી. મારા જોડે બીજા બધા સ્કૂલના ઘણા ફ્રેન્ડ્સ હતા, પણ મને અહીંથી ઓછું ભણવા મળ્યું કે મને અહીંથી ઓછી નોલેજ મળી એવું મને કોઈ દિવસ ફીલ નથી થયું. અહીં બીજી બધી એક્ટિવિટીઝ બી બહુ સારી છે. એન્યુઅલ ફંક્શન, સ્પોર્ટ્સ ડે જેવા ફંક્શન્સ બી અહીં બહુ સરસ રીતે થાય છે. અને મને બોર્ડ પ્રિપેરેશન વખતે બી સરે ખૂબ જ સપોર્ટ કર્યો અને એના કારણે મારા સારા માર્ક્સ આવ્યા હતા અને મને બીજે જગ્યાએ બી સારું એડમિશન મળી ગયું હતું. અને એના માટે હું અવરોન ઇંગ્લિશ મીડિયમ સ્કૂલનો ખૂબ જ આભાર માનું છું. થેન્ક યુ. નમસ્કાર વાલી મિત્રો, હું દર્શિલ દેસાઈ, પ્રાંતિજની જૂની સંસ્થાઓમાંની એક સંસ્થા પ્રાંતિજ કેળવણી મંડળ, તેની સંચાલિત અવરોન ઇંગ્લિશ મીડિયમ સ્કૂલ કે જે 1992થી સતત આજ દિન સુધી કાર્યરત છે, તેમાં નર્સરીથી ધોરણ 10 સુધી ઇંગ્લિશ મીડિયમનું શિક્ષણ આપવામાં આવે છે. અમારી સ્કૂલમાં બાળકનું શિક્ષણ તો કરીએ જ છીએ, પણ સાથે સાથે તેના શિસ્ત અને સંસ્કારનું પણ સિંચન અમારી સ્કૂલમાં આપવામાં આવે છે. બાળકને સેન્ટરમાં રાખીને તેનો સર્વાંગી વિકાસ કેવી રીતે કરવો તે ધ્યાને રાખીને અમારો વેલ ક્વોલિફાઈડ અને એક્સપર્ટ ટીચર્સ તેનું ખૂબ જ ધ્યાન રાખે છે અને બાળકનું સર્વાંગી વિકાસ કરવામાં આવે છે. તેથી પ્રાંતિજ તાલુકાના દરેક પેરેન્ટ્સને એક મારી નમ્ર અપીલ છે કે આવો વિકાસ આપ આપના બાળકનો ઈચ્છતા હો તો અવરોન ઇંગ્લિશ મીડિયમ સ્કૂલની અવશ્ય એકવાર મુલાકાત લો. થેન્ક યુ. પ્રાંતિજ કેળવણી મંડળ સંચાલિત અવરોન ઇંગ્લિશ મીડિયમ KG જે નર્સરીથી સ્ટાન્ડર્ડ 4 સુધી આઈટીઆઈની પાછળ નવી બિલ્ડિંગમાં કાર્યરત, જેની અંદર જ્ઞાન ગમત સાથે જ્ઞાન બાળકોને આપવામાં આવે છે. એના માટે બાળકને દરેક પ્રકારની એક્ટિવિટી કરવામાં આવે છે, તેમજ બાળક માટે રમતગમતના સાધનોનું પણ આયોજન કરેલ છે અને બાળકને વિશાળ ખુલ્લા દિલથી રમવા માટે એક વિશાળ મેદાનનું પણ અમારી પાસે મેદાન છે, જેથી કરીને અમારો જે વર્ષોથી આજે 12-13 વર્ષ જૂનો વેલ ક્વોલિફાઈડ એક્સપિરિયન્સ સ્ટાફ અમારી પાસે છે, અને જેથી જે બાળકોને નાના બાળકોને સારી રીતે સમજી શકે એ રીતનું અને બાળકોનું શિક્ષણ સાથે સંસ્કારનું શિસ્તનું પણ સિંચન થાય એ રીતનું દરેક પ્રકારે અમે એમનું ધ્યાન રાખીએ છીએ. તેમજ દરેક જાતની એક્ટિવિટીઝ, કોમ્પિટિશન અને ફેસ્ટિવલ સેલિબ્રેશન પણ અમારા ત્યાં થાય છે, જેથી આપ પણ વાલીઓને એક નમ્ર વિનંતી છે કે આપ પણ જ્યારે બીજી શાળાની મુલાકાત લેતા હોય એ પહેલાં અમારા ઇંગ્લિશ મીડિયમ KG સેક્શનની જરૂરથી મુલાકાત લેશો.